फ्रेंड्स हूँ अजय त्रिवेदी अने आजे आपणे धोरण 10 विषय गणित मां मित्रों प्रेक्टिस बुक ना एक्जाम्पल सीखी रह्या छे। तो चलो शुरू करिए स्वाध्याय 9 त्रिकोणमिति ना उपयोगो ना प्रेक्टिस बुक नो 11 नंबर नो एक्जाम्पल। एक मकान नी टोच पर थी जोता, हवे अहींया मित्रों आपणे एक मकान आपेलु छे अने मकान नी टोच कीधेली छे। तो मकान नी टोच पर थी जोता एक टावर नी टोच नो उच्छेद कोण 60 अंश छे तथा टे टावर ना पाया नो अवच्छेद कोण 30 अंश छे। जो मकान नी ऊंचाई 40 मीटर होय तो टावर नी ऊंचाई शोधो। मित्रों आ चेप्टर ना दाखलाओ मा रकम समझी अने आकृति बरोबर दोरवानी। चलो અહીંયા શું કહે છે, એક મકાનની ટોચ પરથી જોતા, તો આપણે અહીંયા પહેલા જમીન લઈ લઈએ, આ આપણી જમીન બરોબર, અને ત્યાર પછી આ જમીન ઉપર, આ આપણી જમીન, હવે જમીન ઉપર આ મકાન લઈ લઈએ, આપણું આ એ બી મકાન લઈએ, એ બી મકાન, આ કાટખૂણો બને અહીંયા જમીન સાથે। હવે શું કહે છે, મકાનની ટોચ એટલે આ ટોચ કહેવાય મિત્રો, તમને ખબર પડે એટલા માટે લખી રાખો, ટોચ પરથી જોતા એક ટાવરની ટોચનો, એટલે પાછી અહીંયા આપણે આ એક ટાવર લીધો બરોબર, આ સીડી ટાવર લઈ લઈએ અને આ એની ટોચ કહેવાય બરોબર, અને અહીંથી આમ સીધી લીટી દોરીશું તો અહીંયા આપણે કાટખૂણો બને, અહીંયા નામ આપી દઈએ ઈ। હવે શું કહે છે, મકાનની ટોચ પરથી જોતા એક ટાવરની ટોચનો ઉચ્છેદ કોણ 60 અંશ છે, એટલે ટોચનો મકાનની ટોચ ઉપરથી આ ટાવરની ટોચ નો ઉચ્છેદ કોણ આપણને આપેલો છે, આ ખૂણાનું માપ 60 અંશ આપેલું છે બરોબર। આ આપણે મકાન લઈ લઈએ, મકાન આ તમારો ટાવર છે, આ ટાવર ક્લિયર। ચાલો હવે શું કહે છે, ટાવર ના પાયાનો, હવે ટાવર નો પાયો એટલે આ પાયો થાય, આ પાયો, પાયાનો અવચ્છેદ કોણ 30 અંશ છે। હવે ટાવર ના પાયાનો અવચ્છેદ કોણ એટલે મિત્રો બરોબર ધ્યાન આપો, એનો અવચ્છેદ કોણ જો એમાં શું થશે, આ અવચ્છેદ કોણ કહેવાય અને એ માપ તમને કેટલું કીધું છે 30 અંશ, તો આ ખૂણાનું માપ પણ કેટલું થાય 30 અંશ થાય। અવચ્છેદ કોણ 30 અંશ, જુઓ આનો આમ કરીને આમ કરો તો આ અવચ્છેદ કોણ થાય, તો 30 અંશ છે માટે ઉચ્છેદ કોણ પણ કેટલો થાય 30 અંશ થાય। જો મકાનની ઊંચાઈ 40 મીટર, એટલે આ ઊંચાઈ તમને મકાનની આપેલી છે 40 મીટર, ક્લિયર। હવે આપણે ટાવરની ઊંચાઈ એટલે આ ટાવરની ઊંચાઈ આપણે શોધવાની છે, આવડશે મિત્રો? ચાલો હવે આપણે જે વસ્તુઓ રકમની અંદર આપેલી છે પહેલા લખી કાઢવાની, તો સૌપ્રથમ જુઓ એની અંદર આપણે સૌપ્રથમ મકાન આપ્યું છે એબી, તો એબી બરાબર મકાનની ઊંચાઈ, મકાનની ઊંચાઈ બરાબર આપણને આપેલું છે 40 મીટર। ત્યાર પછી આપણને ટાવરની ઊંચાઈ આપેલી છે, એટલે કે સીડી બરાબર ટાવરની ઊંચાઈ, સીડી બરાબર ટાવરની ઊંચાઈ એ આપણને આપેલી નથી, એ આપણે શોધવાની છે। હવે મિત્રો આપણી પાસે બે પ્રકારના અવચ્છેદ, એટલે કે એક અવચ્છેદ કોણ એક ઉચ્છેદ કોણ છે, તો એ પહેલા લખી કાઢીએ। તો માપ ખૂણો કયો આપ્યો છે આપણને, જુઓ સી એ ઈ, સી એ ઈ બરાબર કેટલા અંશ છે 60 અંશ। હવે અવચ્છેદ કોણની વાત કરીએ તો ઈ એ ડી આ અવચ્છેદ કોણ હતા, એટલે આ ઉચ્છેદ કોણ પણ 30 અંશ થાય, એટલે એ ડી બી માપ ખૂણો એ ડી બી બરાબર 30 અંશ બરોબર। હવે મિત્રો તમે બરોબર ધ્યાનથી જુઓ
तो ए बी डी ई आ आखो लंब चौरस बने छे એટલે કે ચતુષ્કોણ બન્યો તો જુઓ અહીંયા લખીએ કે ચતુષ્કોણ એ બી ડી ઈ લંબ ચોરસ છે કેવો છે મિત્રો લંબ ચોરસ છે અને લંબ ચોરસમાં સામસામેની બાજુના માપ સરખા થાય એટલે એ બી બરાબર ઈ ડી થાય એટલે અહીંયા લખી કાઢીએ એ બી બરાબર ઈ ડી સામસામેની બાજુના માપ સરખા થાય સામસામેની બાજુ અને એમના માપ મિત્રો હંમેશા સરખા થાય માટે આપણને AB મકાનની ઊંચાઈ 40 મીટર છે એટલે કે AB બરાબર 40 મીટર માટે આ ED બરાબર કેટલા થાય 40 મીટર થાય ક્લિયર એટલે આ માપ મિત્રો આપણને કેટલું મળ્યું કહેવાય 40 મીટર આટલું ચાલો થઈ ગયું હવે મિત્રો અહીંયા ધ્યાન આપો તમારે આ રીતે આપણે આપેલું છે હવે આપણે સૌ પ્રથમ કયો ત્રિકોણ લઈશું તો આપણે આ ત્રિકોણ લઈએ એ બી ડી લઈએ બરોબર તો આપણે શું મળશે બી ડી આપણે શોધી કાઢીએ આપણી પાસે નથી એટલે એ શોધવું પડે પહેલા તો આપણે ત્રિકોણ એ બી ડી માં માપ ખૂણો બી બરાબર 90 બરોબર આપણે અહીંયા કાચી આકૃતિ પણ દોરીએ આ કાચી આકૃતિ એ બી ડી બરોબર હવે જો આનું માપ આપણી પાસે 30 આ 40 અને આ આપણે શોધવાનું છે હવે મિત્રો જુઓ આ ખૂણાની આ કઈ બાજુ કહેવાય સામેની બાજુ થશે એટલે આપણે અહીંયા લખીએ આ સામેની બાજુ અને આ કઈ થાય પાસેની બાજુ બરોબર અને બીજું આપણને અહીંયા માપ ખૂણો કયો આપ્યો છે એ ડી બી બરાબર 30 અંશ હવે મિત્રો સામેની બાજુ અને પાસેની બાજુ જેની અંદર હોય એવું સૂત્ર કહ્યું કે જેની અંદર સામેની બાજુ અને પાસેની બાજુ આવે તો ટેન આવે ટેન થીટા બરાબર સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ માટે ટેન થીટા થીટા એટલે 30 અંશ બરાબર સામેની બાજુ એટલે એબી અને પાસેની બાજુ એટલે મિત્રો બીડી થાય ક્લિયર ચલો હવે મિત્રો ટેન 30 ની મૂલ્ય આપણને આવડવું જોઈએ હવે ટેન 30 એટલે 1/√3 થાય કેટલા થાય 1/√3 અને બરાબર એબી હવે જુઓ એબી નું માપ અહીંયા આપેલું છે 40 મીટર અને બીડી આપણે શોધવાના છે તો બીડી ભાગાકારમાં છે આ બાજુ લઈ જાઓ આ ભાગાકારમાં છે ક્રોસ ગુણાકાર કરો તો મિત્રો શું થાય બીડી આ બીડી ગુણ્યા 1 એટલે બીડી અને આ બે નો ગુણાકાર એટલે 40 વર્ગમૂળમાં 3 આવે આટલા અત્યારે રવા દઈએ આટલા મીટર આવે કહેવાય તો મિત્રો આપણે આકૃતિમાં પણ અહીંયા લખી કાઢીએ જુઓ આપણને બીડી નું માપ અહીંયા મળ્યું 40 વર્ગમૂળમાં 3 ક્લિયર આપણે વર્ગમૂળમાં 3 ની કિંમત અત્યારે મૂકી નથી આગળ જતા મૂકીએ છીએ ચલો એટલે હવે જુઓ આ 40 વર્ગમૂળમાં 3 એટલે આપણ કેટલા થાય 40 વર્ગમૂળમાં 3 મીટર થાય કેમ થાય કારણ કે લંબ ચોરસમાં સામ સામેની બાજુના માપ સરખા હોય એટલે બીડી તો એની સામેની બાજુ એ ઈ સરખી થાય તો આપણે અહીંયા લખી કાઢીએ બીડી બરાબર એ ઈ માટે એ ઈ બરાબર 40 વર્ગમૂળમાં 3 મીટર થાય ક્લિયર ચાલો આ રીતે હવે આપણે શું કરીએ તો હવે આપણે આ ત્રિકોણ લઈ લઈએ જુઓ કયો લઈશું સી ઈ એ લઈ લઈએ તો પહેલા કાચો ત્રિકોણ આપણે દોરી લઈએ કાટખૂણો સી ઈ એ બરોબર હવે આ ખૂણાનું માપ આપણી પાસે 60 આનું માપ આપણી પાસે નથી અને આ તમારી પાસે છે 40 વર્ગમૂળમાં 3 હવે મિત્રો બરોબર ધ્યાનથી તમે જુઓ તો આ ખૂણા એ ની આ કઈ બાજુ થાય સામેની બાજુ થાય આ કઈ બાજુ થાય સામેની અને આ કઈ બાજુ થશે પાસેની બાજુ
तो हवे आपणे त्रिकोण लई लीए तो त्रिकोण कयो छे अहींया जुओ त्रिकोण ए ई सी मा माप कोणो ई बराबर 90 माटे हवे जुओ आपणी पासे अहींया उपसेक कोण सी ए ई माप कोणो सी ए ई बराबर केटला आपेला छे 60 अंश क्लियर बराबर माटे टेन थीटा थीटा एटले केटला आवे 60 अंश अने सामेनी बाजु आपणे शोधवानी छे सीई અને પાસેની બાજુ એટલે કેટલા થાય 40 વર્ગમૂળમાં 3 હવે જુઓ મિત્રો 1060 એનું મૂલ્ય કેટલું થાય કોઠા ઉપરથી તમને આવડવું જોઈએ તો મિત્રો અહીંયા જુઓ 1060 નું મૂલ્ય √3 થશે તો અહીંયા લખીએ √3 બરાબર CE અને છેદમાં 40 વર્ગમૂળમાં 3 હવે જો આ ભાગાકારમાં છે આ બાજુ જાય તો ગુણાકારમાં જાય તો શું થશે તો મિત્રો આ CE બરાબર 40 ગુણ્યા √3 આ √3 અને ગુણ્યા આ √3 તો માટે શું થશે CE બરાબર 40 ગુણ્યા √3 ગુણ્યા √3 એટલે શું થાય √3 નો વર્ગ માટે CE બરાબર 40 ગુણ્યા વર્ગ અને વર્ગમૂળ નીકળી જાય એટલે કેટલા આવે 3 માટે CE બરાબર 40 ગુણ્યા 3 એટલે 120 મીટર આવે એટલે અહીંયા જુઓ મિત્રો ઈઝીલી જવાબ મળ્યો એટલે જુઓ આનું માપ તમને અહીંયા મળી ગયું 120 મીટર મળ્યા કેટલા મળ્યા 120 મીટર હવે આપણે શોધવાનું શું છે ટાવરની ઊંચાઈ તો આપણે અહીંયા લખી કાઢીએ સૌ પ્રથમ જુઓ અહીંયા ટાવર છે ને એ સી ઈ અને ડી ત્રણે એક જ લીટીમાં છે એટલે આ રીતે લખાય સી ડેશ ઈ ડેશ ડી હોવાથી કુલ માપ એટલે શું થાય સી ડી થાય તો સી ડી બરાબર ટુકડાઓનો સરવાળો એટલે કે સી ઈ વત્તા ઈ ડી થાય તો સી ઈ વત્તા ઈ ડી બરોબર ક્લિયર આ રીતે આપણું માપ આવી ગયું હવે સીડી સીડી એટલે કે ટાવરની ઊંચાઈ શોધવાની છે સીઈ એ કેટલા મળ્યા 120 મળ્યા અને વત્તા ઈડી ઈડી એટલે કેટલા છે 40 કેટલા આપેલા છે મિત્રો 40 તો માટે સીડી બરાબર કેટલા આવશે 120 વત્તા 40 એટલે કેટલા આવે 160 મીટર મળે તો મિત્રો આપણે અહીંયા શું પૂછ્યું હતું સીડી એટલે કે ટાવરની ઊંચાઈ તો ટાવરની ઊંચાઈ કેટલી મળશે મિત્રો 160 મીટર તો આપણે જવાબ લખી કાઢીએ જો અહીંયા આપણી પાસે જગ્યા નથી એટલે આપણે અહીંયા બાજુમાં લખીએ છીએ આન્સર કરીને કે જો કે ટાવરની ઊંચાઈ સીડી બરાબર 160 મીટર થાય આવડશે મિત્રો પણ ખાસ યાદ રાખજો કે રકમ બરોબર વાંચી અને આકૃતિ જો તમે સાચી દોરી હશે તો તમે એના ઉપરથી દાખલા સરળતાથી ગણી અને જવાબ મેળવી શકશો તો નેક્સ્ટ વિડીયોમાં નવા એક્ઝામ્પલ સાથે ફરી મળીએ ત્યાં સુધી ગુડ નાઇટ ફ્રેન્ડ્સ.